માતાજીને પ્રસન્ન કરવા નવરાત્રી આવેલા છાતી માથે ઝવેરા વાવે, નકોરા ઉપવાસ કરે, મીઠાની પથારી કરે, ડાભરાની પથારી કરે, હે 200 250 વર્ષનું જેનું આયુષ્ય હતું માતાજીને પ્રસન્ન કરવા, અરે કુળદેવીને પ્રસન્ન કરવા છાતી માથે ઝવેરા વાવે, ડાભરાની પથારી કરે, મીઠાની પથારી કરે, હે ત્યારે મારી માને મોજ આવતી, ત્યારે માં કરંડિયાની માલિકોથી બેટા હું તારી કુળની દેવ, તેથી માં એટલું કે બેટા ભોયે કરું તારી પથારી, તારી તનની પાડી દઉં ખાલ, અને એમાંય તું મને દેવને નો છોડતો હું ગુજરાતી કુળની વરમાણી કરી દઉં તને નિયા. શરીર માંથી આતેડા બહાર નીકળ્યા ત્યાં તો માં ગાત્રણ મને યાદ કરી, માતાજી મને મરતા પહેલા એક દી તને કીધું તું માં ગોમતીજીમાં નવરાવી દે, હે પણ ગુજરાતી પરિવાર જોવો મૂળું વાઘેની કમાયું કેવી, ત્યાંથી માતાજી ઓખામાંથી લાંબો હાથ કર્યો, હે મૂળું વાઘેને માતાજી નાથી ઉપાડ્યો, જીવ આવે ને જીવ જાય, અને ત્યારે દ્વારકાની માલિકો રાજા રણછોડ રાય બેઠો તો માતાજીએ ગોમતી નદીમાં નજર કરી, ગુજરાતી પરિવાર ત્યારે ગોમતી નદીમાં પાણી નહીં હો, હે ગોમતી નદીમાં પાણી નહોતું, હે માં જ્યારે મૂળું વાઘેને નવરાવા લેવન ત્યાં તો મૂળું વાઘેનો દેહ છૂટી ગયો, હો હે મૂળું વાઘેનો દેહ છૂટી ગયો ત્યાં તો દ્વારકાનો રાજા રણછોડ રાય પોક મેકીમાં નહીનો રોવા, કાર્યો ઠાકર કાનુડો પોક મૂકીને મૈંડો રેવા, ઓહો મારો દ્વારકાની નગરીની માલિકો, મારો ઓખાનો નર મુરુ મરાણો, હે તેથી દ્વારકાનો રાજા રણછોડ રાય રોયો તો ને એની આહુડાની ધાર તેથી ગોમતી નદીમાં ગઈ હતી, ત્યારે ગોમતી નદી ગાધી હતી, ત્યારે ગોમતી નદી ગાધી હતી, નદી દુખો સાબિતી પૂરી છે, ગુજરાતી દુખો કયો છે, એ નારી રંડાઈ નર નો રંડાઈ, એ નારી રંડાઈ નર નો રંડાઈ, મૂળું મરતા તેથી ઓખાને રંડાપો આવ્યો, એ ઓખાએ ઓઢાતા મારી ગાંડીઓના કાળા લુગડા, એ તેથી આખુડે રોવા બેઠો તો મારો દ્વારકાનો રાજા રણછોડ રાય, રણછોડ રાય આપણી હિન્દુસ્તાનની ધરતી માટે ઘણી જગ્યાએ ધર્મ છે, એમાં તમે અરણે જાઓ, ઈ વખતની વાતો છે, ઈ સમયની વાતો છે, જેથી માતાજીના રેલવેની બાજુમાં માતાજીનું મંદિર,
અંગ્રેજ રેલવે સરકારે એમ કીધું કે આ માતાજીનું મંદિર ન જોય, રેલવેને નડતર રૂપ છે માતાજીનું મંદિર પાડી નાખો. ઓહો, તેથી મારી માને એમ છે જો રેલવે સરકાર કદાચ જો મારું મંદિર પાડી નાખે ને તો ધરતી માતે મારું ધર્મ વયું જાય હો. હે પણ મારી માનો અદ્ભુત પડચો કેવો, આમ દી ઉગે સ્ટેશનેથી ગાડી રવાના થાય પણ મારી માના મંદિરની હદ આવે મારી માં ગાડી જવા ન દેવો. હે મારી જોગમાયા મંદિરની હદ વટવા ન દે. ઓહો, ત્યારે રેલવે સરકારને એમ છે કે આનું કારણ શું છે? ત્યારે કોઈ એવા દેવગતિને માનવા વાળા, કોઈ એવા ધર્મને માનવા વાળા હોય ને, હે ત્યારે રેલવે સરકારને અંગ્રેજોને એટલું કીધું કે તમે માતાજીનું મંદિર પાડવાનું કીધું એટલે માતાજી એટલે હદ નથી વડવા દેતા ને એટલે ગાડીઓ બંધ પડી જાય છે. હે મારી માં મંદિર એની હદ વટવા ન દે પણ કેવી એ રેલગાડી રોકી માં, એ રેલગાડી રોકી જવાની બૂટ માં, એ રેલગાડી રોકી. મારી જોગમાયા મંદિરની હદ વટવા ન દેવો. ત્યારે અંગ્રેજ સરકાર, રેલવે સરકાર તેથી માતાજીના મંદિર આવીને એટલું કીધું માફ કરી દે. આજથી કદાચ મારી વર્ષો વીતી જશે માતાજી તારું મંદિરની કોઈ કાકરી નહીં ખરે વચન દઈશે. ઓહો, ત્યાં તો માતાજી બૂટ માં એટલું કીધું કે એમ નહીં, તમે કેમ મારા મંદિર પડવાની વાત કરી પણ સાંભળી લ્યો, તમારી ગાડી વાંધી હાલતી થાય એક શરતે કદાચ તમે મારી એને વચને બંધાવ તો એ બોલો માં. હે 1 મહિનો નહીં, 2 મહિના નહીં, 3 મહિના નહીં, 4 મહિના નહીં, પણ વરદી નહીં, રોજ મને કાયમીના માટે દી ઉગે મારા મંદિરે 1 રૂપિયા ને 1 નારિયેલ દો ને તો તમારી ગાડી હાલવા દઉં, બાકી હાલવા ન દવો. હે અને ગુજરાતી હજી કોકની માતાજીના ત્યાં મંદિરે જાજો અને કોકને જઈને તમે રેલવે સરકારને જઈને પૂછજો, હાલની હજી મોજૂદગીનો દાખલો છે દી ઉગે ને 1 રૂપિયા ને નારિયેળ રેલવે સરકાર માતાજી બૂટ મારને ધરે છે બા. એ બોલાવો મારા લતીપર વાળા દાદાને બોલાવો. એ એકદી લતીપર માં માંડ્યા તા, એકદી મંડા એ વાલા લાગ્યા તા, એકદી લતીપર ના જુગ જાડવા. એ માંડવડે રમે રે દાદા, માંડવડે રમે.
ટકી પર ના બેહણા રે વાલા બોલો વરવાણી માં ટકી વાલા લાગા માં મેલડી અરે રે તને ખરા બંધના છુગ જાડવા મારો નો ધારાનો મેલડી માતાજી તું આધા મારો લથડિયાનો માં મેલડી તું ટેકો પણ ઓલા ગુજરાતી ગીએ પારકા પાથરની માલિકોર મેકીને અમને ભાગેડું તું બનીશ ને કુવામાં ઉતારીને વરત મને કાપીશ ને પણ હયાત પર જો મારી ખારા બંધવારી મેલડી માનો ઓહો ખેતર ખેડાય વાડીઓ ખેડાય પણ મારી મેરડી માનો નાફડો નો ખેડાયો એમાંય નાગનું કઈડું હાડા તણદી જીવન જો કદાચ મારી મેરડી માનું ડસેલું કદાચ જો તણ ઘડી જીવા દઉં ને તો હું ખારા બંધવાની મેરડી રહ્યો એમાંય માતાજી માંડવડે માં મેરડી માતાજી ખારા બંધવારી રમે પણ કેવી હે એ ખમા ખમા ખારા બંધવારી એમાંય વરમાણી માનો માંડવો અને ગુજરાતી માને રમવા બોલાવે શું કહે હે હવે આ તો બરબાદનો કોર છે ને આજે બધે માતાજીના મંદિરમાં જો આરતીનો સમય થઈ ગયો જો હવેથી તાલી પાડે ને ઈ સાચી તાલી કહેવાય હો હે જો પોતપોતાની જો કુળદેવને માનતા હોય હે તો બે ઊંચા કરીને એકવાર તાલી પાડજો કેવી તાલી બેટા જો કદાચ તારી તાલી પડે જો કદાચ મારા દીકરા જો ઘરની માલિકો સુખ સંપત્તિ નો દઉં ને તો હું આ ગુજરાતી કોટની વરમાણી નહીં હો હે એ હાલો હાલો માનવીઓ હાલો રે મન દર્શનીએ
ભાઈ આજ મારા કમલેશભાઈ ને મોજ છે, આખા ગુજરાતી પરિવાર ને મોજ છે. હે મારો કવિ કેતો ને નાના મળે પણ આવા ટાણા નો મળે. હે જેટલા બધા ભૂવા છે ને એકવાર સ્ટેજ ઉપર ઊભા થઈને એકવાર રમવાનું છે હો બધાય. કમ ઓન એકવાર. કારણ ઓહો આવો સુંદર મજાનો નવરંગો માંડવો જો જેટલા માતાજીના ભૂવા ને ગુજરાતી હોય એકવાર પ્લીઝ વિનંતી કરું એકવાર ઊભા થઈ જાઓ. કારણ આ તો મારી માનો નવરંગો માંડવો લતીપર વાળા દાદાનું આંગણું કહેવાય બાપ. હે અને જો બાપ આ તો જો ગુજરાતી ને મોજ નો આવે ને તો આજ મારા લતીપર વાળા દાદાનું આંગણું નહીં હો. હે હા ગુજરાતીની મોજ. હા હે અને કેવી મોજ. અને ત્યારે ધર્મેશ રાવળ જ્યારે મોજ કરાવે પણ કેવી એ મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે. કારણ લતીપર વાળા દાદાનું આંગણું હોય માં વરમાણી માનો માંડવો હોય. હે ઓહો અને આખું ગુજરાતી પરિવારને લતીપર વાળા દાદા કે માં વરમાણી માં કે શું કહે. હે અને આખું ગુજરાતી પરિવાર દાદાને કે લતીપર વાળા વરમાણી માને શું કહે મને શું કહે. હે એ માડી તારા રાજમાં હવે લીલા લેર છે છે.
એ ફૂલ ગજરો રે મનોહર ગજરો ફૂલ ગજરો રે મનોહર ગજરો ગુથીલે માલણિયા મનો ફૂલ ગજરો ગુજરાતી હા લતી પરવાના દાદાની મોજ હા પાંચેક મિનિટ લઈ પછી બધા બેહી જાવ નિરાતે એક જ માતાજીની ફરમાઈશ લેવી છે હે એ મોંગલ ધીમો ધણીને મોંગલ માને બાપ એ તાજા નરવા હવને સુખી રાખજે હાચો પ્રતાપમાની મસરાડી મોંગલનો કેવો એક મિનિટ રમી લ્યો કારણ આ દાદ મારી માનો દરબાર ઈ દાદાના સાનિધ્યમાં બેઠા ત્યારે મોંગલ માતાજી રમાવે પણ કેવા એ મોંગલે છેડતા કાડો ના મોંગલ દેવ એવી છે જય મોંગલ માં જય મસરાણી મોંગલ એનું નામ નો લેવાય એના સદન નો ખવા એનું નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય ભાગી જાય ભૂત પ્રેત ભાગી જાય એ મોંગલ લાખો માં એક મોંગલ દેવ એવી છે એ મના કાપડા પૂજા એ મના દરવેડા પૂજા બોલો વરમાની માત કી બોલો લતી પરવાના દાદાની
બોલાવો મારા સુરવીર દાતાને બોલાવો અહીં ધડપડા બાબા કોઈ ધીંગાણમાં
ના દુશ્મનની વારી વિનાવા વિનાવા લડતો લડતો ભાઈ મેલડી આવે એ મેલડી આવે માતાની તો મલપતિ એ જેની લોકમાં હોય માતાની તો મેલડી કોઈ એકાવન હારું હોય ને હારીને માતાની મેલડી હેઠો મિલાઈ નો હારક મારી મેલડી કર્યા તો માતાની જોગમાયા બે ઘણી હોકારા ભાઈ બોલાવો એ બોલો મારી બાવાના મટણની બા કરુણી તને બોલાવો વેણ જાય માતા જીયા તો અરે વેણ નો માં કરુણી વટાવ નો ડાય એ બોલો બોલો મારી બાવાના પટણની બા કરુણી તને બોલાવો
બાના એ માતાજી મંડળ માંથી ઉતરી હાથે બેનું હામટી એ ભાગમાં ઓલું મોમણિયા ડાળનું માં મેણું માં ખોડિયા ઢાલ મોકલે ચિઠ્ઠી એ વાંચજે નવગણ મિલતું તો એ સંતમાં રોપી મને સુમરે આ લોમાનો દે મને ઓલો કોઈ હમીર હુમરો જોને મારી પાવાના પટણની બા આ કરુણી તને બોલાવો એ બોલે રૂના બોલ બોલે મારી પાવાના પટણની બા કરુણી જોગમાયા એ બોલી ને માતાજી બા કાળકા તું બીજું બોલી સમા બેન જય માતાજી તારો તો બા બેનનો વટાવનો ના
ઈ ગયડો આપા તારો રૂડો ઈ રૂડો દોને ઘાટ લઈ ઈ બોલાવ મારી આયુ ના આગેવાન ઈ મારી આયુ ના આગેવાન ઈ માતા તોરી લાગણી પિતા હોય તારા શંકર જેવા ઈ શંકર જેવા દેવ લઈ ઈ ધનરજાવતી લાગણીએ જન્મો ઈ લાગણીએ જન્મો ઈ મારા નવકળ લાગનો કેવાળો ઈ નવકળ લાગનો બાણે ઈ વધામણા આવે મારી ચામુંડા દેવલા ઈ ચામુંડા દેવલા ઈ ભુજ લગને આપા તારી ભૂરી વાડીઓ કેવાય ભૂરી વાડીઓ કેવાય ઈ કોઠો માં ચાઉંડા તારો કોટડાનો ઈ કોટડાનો કેવાય કેદી લીલા પીળા વાવટા ફરું કે મારી ચામડા ઈ લીલા પીળા વાવટા ફરું કે ઈ કોલે બંધાણા કરમે બંધાણા મારી ચામડા ઈ બંધાણા કારિયા ભીલને ઈ ક્યાં ગઈ મારી પરજુલા પંચાની ચાવલ ઈ પરજુલા પંચાની ચાવલ ઈ ચોટી લે હોય માં ચામુંડા હોય આખી દુનિયાનો ઈ દુનિયાનો દાતા કેદી ભૂખા માંગીને ભોજનિયા દેતી મારી ચામુંડા ઈ ભોજનિયા દેતી કેદી વાલા લાગ્યા માં ચામું તને ચોટીલાના ઈ ચોટીલાના ડુંગર ઈ ખાખર ને માં ખોડિયા તારી ધાબરીએ ઈ તારી ધાબરીએ ધુણાવ્યા કેદી વાલા લાગ્યા માં ખોડિયા તને ગરદરાના ઈ ગરદરાના ઘાટ લઈ ઈ હાથે બેન માં ખોડિયા તમે હમટ્યો ઈ આઠમો મે રખ્યો ભાઈ લઈ ઈ એક ઘોડાના વચને મારી ખોડિયારો લા મોમણિયાલા ઈ મોમણિયાલા મેળા ભાંગા કેદી બોલ દીધો મારી ખોડિયાર મને ગરદરાલા ઈ ગરદરાલા ઘાટ માથે ઈ જીવન ભાઈ તને જાજીઓ જીવાયું ઈ તને જાજીઓ જીવાયું ઈ
ઈ મેરડી આવે મલપતિ જોલે ઈ મેરડી આવે મલપતિ હોય જેની ડોકેમાં મેરડી 51 ઈ 51 હાર લઈ જેદી હાર માંથી માં મેરડી કેવા હોકારા ઈ કેવા હોકારા કરે પછી વાલા લાગ્યા માં મેરડી તને લીલા ઈ લીલા લીમડા વાલા ઈ ભાંગાનો ભેરો કહેવાય માં મેરડી મારો લથડિયાનો ઈ લથડિયાનો ટેકો ઈ ભલો છોરો ને ભલો દાતા અને ઓય ભલાના બાણે એ આ તો અગ્નિ નો જાયો હનુમાન સમરો બદરંગી રે એ મારો રામ કેળો રખમાન સમરો બદરંગી રે એ તે તો કર્યા છે રામના કામ સમરો બદરંગી રે ઈ બોલાવો મારા બળિયાઓ ધાને બોલાવો ઈ મારા બજરંગીને બોલાવો ઈ શનિવારે કરે તારી સેવલા ઈ દિતવારે કરે આરતી એને લગ્ની લાગી મારા હનુમાવીર એને લગ્ની લાગી તેથી પહાડવો તો ઉપાડ્યો મારા હનુમાવીરે ઈ પહાડવો તો ઉપાડ્યો ઈ 52 વીર માં મોટો વીર કહેવાય મારો હનુમો ઈ મારો હનુમો વીર કહેવાય ઈ કેસરીયો નંદ કહેવાય મારો હનુમો વીર ઈ કેસરીયો નંદ કહેવાય એ મારા બળિયા બોદાને બોલાવો એ મારા બળિયા બોદાને બોલાવો એ આ તો જાનકી નો જાયો રે કેવાણો એ આ તો જાનકી નો જાયો કેવાણો ઈ અસુરી વેલાના પાણી હાચરા અને તેથી રમાયડા નાના નાના બાળને તેથી બોલાવો બોલાવો મારી માલબાઈ સિકોતર ને બોલાવો ઈ પાટણ કેવાય અને મારી માલબાઈ તારું પર ગણો તેથી સંતમાં કહેવાય મારી માલબાઈ તારું સાસરીઓ જોને ઈ અસુરી વેરાલા પાણી હાચરા અને રમાયડા લાલા લાલા બાળને
તેથી કેજો કેજો મારી માલબાઈ સિકોતર ને કેજો એ મારી દરિયાની દેવાને બોલાવો એ મારી ચંદ્રની સિકોતર ને બોલાવો ઈ ભલો સુરો ને ભલો દાતા અને ઓય ભલા ના બાણે તેની રણમાં રમતો માંડો મારા સુરવીરે માંડો ઈ કેરે કટારી અને આત્મા સિંહોની તલવાર તેદી ધીંગાણાના ઢોલ વાગ્યા મારા સુરવીરલા વાગ્યા એ આ તો તલવારનું ની તાલે રે રમે મારો સુરો પૂરો રેલો એ આ તો ઢોલ લાદુ બાકે રે રમે મારો સુરો પૂરો રેલો એ આ તો ધરમ ના દીગાળા માંડા મારા સુરા પૂરા રેલો ઈ લીલા બેઠી લીમડે ઈ લીલા બેઠી મારી મેરડી તું તો લીમડે જોને પછી હિન્દુ માને અને માને મેરડી તને ઓલા મુસલમાન પછી એક જણો માને મેરડી તને ઓલો ધોળકાનો ધણી
ઈ ઘડો આપા તારો રૂડો ઈ રૂડો જોને ગાંઠ લઈ ઈ બોલાવું મારી આયુના આગેવાન ઈ મારી આયુના આગેવાન ઈ વત હમણાં આવે મારી રાઠોડની ચાવલ ઈ મારી રાઠોડની ચાવલના ઈ મોરલીએ લલચાણો રાપડીએ રૂંજાણો ઈ રાપડીએ રૂંજાણો ઈ મારી પીઠળ દેવનો બારેવો ઈ મારી ભગવતી ચાવલનો થડીડા ઈ નાગબાઈ નો નેજા ધારી કેવાણો ઈ નેજા ધારી કેવાણો ઈ આઈ ખોડિયા ના ખોલાના ખુંદલા ઈ ખોલાના ખુંદલા ઈ વાલા લાગ્યામાં ચાવલ તને રાઠોડના ઈ રાઠોડના કુંડ લઈ ઈ હયાત પરચો મારી ચામુંડા તારો કેવાય ઈ રાઠોડ કુળમાં કેવાય ઈ ચોટી લેવે મારી ચામુંડા વય આખી દુનિયાનો ઈ દુનિયાનો દાતા જેથી ભૂખા માનવીને ભોજનિયા દેતી મારી ચામુંડા ઈ ભોજનિયા દેતી જેથી ઘરેડી ડાક વાગી મારી ચામુંડા તારા ચોટીલા ઈ ચોટીલા ડુંગરે જેથી હાથ દુકાળ પેડા મારી ચામુંડા હમતા ઈ કેવા ગાયું મકોડા ચરે જેથી લીલો રાખજે મારી ચામુંડા તારો ઈ દેવકો પંચા ઈ કેવો સોમલો દરબાર મારી ચામુંડા તને ઈ કેવો ચંદડીએ પૂજે ઉંબે મારી રમો રે રાહડે રે રમો રે સંતની શીકોત દરિયો તને વાલો રે દરિયો તને વાલો રે સંતની શીકોત હોનાના રે બેડા રે હોનાના રે બેડા રે સંતની શીકોત દરિયો માલો રે આ તો દરિયો માલો રે સંતની શીકોત રે આ તો દરિયો માલો રે હોનાના બેડા આ તો હોનાના રે બેડા
સંતની સિકોતરી આ તો હોનાના બેડા રાહડે રમો મારી બેડડે રમો રે રાહડે રમો યા તો બેડલે રમો ગેલી સિકોતર મારી ગાંડી રે સિકોતર ગેલી સિકોતર મારી ગાંડી સિકોતર પછી બોલાવો મારી કાશીના ઘાટ વાળી વરમાણી ને બોલાવો ઈ તારો હંસલો ઉડો અને આકાશ માર્ગે તેદી હાચા મોતીડા તરે મારી બ્રહ્માણી તારો ઈ વાલા લાગ્યા અને મારી વરમાણી તને હંસના બેહાણા તેદી બ્રાહ્મણના ઘેરે ઉતરા મારી બ્રહ્માણી ઉતરા તેદી દીકરો દીધો ઈ રવિશંકર ભૂલે તેદી બ્રાહ્મણના ઘેરે ઉતરા મારી બ્રહ્માણી ઉતરા તેદી વાલા અને લાગ્યા મારી બ્રહ્માણી તને કાશીના ગામ તેદી ઉતરાતા તમે કાશીના ઘાટમાંથી ઈ ઉતરા અને ખેડ બ્રહ્માથી મારી બ્રહ્માણી ઉતરા ઈ અઢી હાથનો મારી બ્રહ્માણી તારો ભેરિયો